કે સિદ્ધપુર તાલુકામાં દેથરી કરીને ગોમડું છે. આ દેથડીમાં કાળીદા નોમના પટેલ વહન આ કાળીદા પટેલ ને રોમે દીકરો આલ્યો નહીં એક લાડવાઈ દીકરી છે. કાળીદા પટેલ ગમન પુરાના ગોગાની પુણ્યમ ભરન એમ કરતા કરતા ચેવો સમય ન ચેવી વેળા આવી. આ કાળીદા પટેલ ને શ્યામાળ વિઘોનો જોડ હતો ભાઈ. આ કાળીદાના ઘેરથી પટલોણી ચાર લેવા જોશે. ઓઘોમો પડ્યું એક 400 મહિનોનું બાળ રોવસ. આ પટલોણી થોડી નજી બાળને રોતું હતું ને ખોર લીધું ને. પટલોણી ચેવું બોલે છે કે મારા પટેલે ગમન પુરાના ગોગાની પુણ્યમ ભરી છે. ગમન પુરાના ગોગાએ આઈનું ફળયાલ્યું છે. આ 400 મહિનાના છોકરાને હુલ્લીમાં નોખીને પટલોણી ઘેર લાવી છે. પટલોણીની દીકરીને ચેવું બોલે છે કે તારા ભાઈને તો ગમન પુરાના ગોગાએ તને ભાઈ આલ્યો છે. દૂધને હાકર પૈને પટેલ પટલોણી દીકરાને મોટો કરસ. બે ભાઈ ગુણ મોટો થવા માંડ્યો. ભાઈની ઉંમર 20 વર્ષની બની, ગુણની ઉંમર 25 વર્ષની બની છે. ગુણનું હાહરું સણિયાર સદાત પર થાતું તું. આ ગુણના નોનપણમાં વિવાહ કરેલા હતા. આ ગુણને સણિયાર પૈણાયેલી હતી. આ બઈ આવતી જાતી હતી. મારા રોમે 9 મહિને વન ભણ્યો આલ્યો છે. ભણ્યો
4 મહિનાનો થયો પટેલ સુખી હતા દીકરીનું જીયાણું હજવા મોડ્યા આ બઈ જીયાણું લઈને દેથડીથી સણિયાર હાર આઈને પટેલે પેલા ભાઈને કીધું ગાડું જોડીને જવું ને મોમાં પગલો ભાગવા બુનને તેડી લાવો ને પેલા શ્યામ શ્યામાળા બહુ બા હતા કાચી વાટના માર્ગ હતા ભાઈને બુન સણિયારથી હેડ્યા બુનના ખોરામાં 4 મહિનાનું ભણ્યું છે ગમન પુરા વચી ડેકાવાળા વચી ગાડું આવ્યું ને દાડો હાથની જો પણ ઓ ભાઈ લોહીના ઘૂણ આયા વના રહેતા નહીં આ પટેલ પટલોણીએ આ છોકરાને ઉછેરીને મોટો કરેલો હતો આબુને ધર્મનો ભય કરેલો હતો ગમન પુરા વચી ડેકાવાળા વચી ગાડું આવ્યું ને બુને ચેવી રકમો પહેરી છે પગે કોબી ન કડલો હાથમાં હુનબની બંગડી ન ગળા ટૂંપિયું ન દોરા કોને ભૂલેર લોરિયો લટકસ આ ભાઈની દાગીનો મો નજર બગડીને ગમન પુરાના શ્યામાળ તલાવ તળાવમાં ગાડું મેળ્યું ને પેલી બુન ગાડામાં બેઠી બેઠી એવું બોલી ઓ ભાઈ ગાડું ચો લઈ જાઉં છો ભાઈ કે બળદ તરસ્યા થયા છે બળધોને પાણી પાવું છે તમે ગાડામાંથી નેચો ઉતરો બુનને ગાડામાંથી નેચી ઉતારી ભાઈને બુન છૂટમ છૂટી થયો બળધની રાસ કાઢીને બુનને ભૈયે લ્યા બળ બોધીને પેલું 4 મહિનાનું ભણ્યું તલાવની પારે પડ્યું ને જીભના મોને ભૈયે બુનના દાગીના લૂંટી લીધા
પણ હોકરોની શીલીઓ નેકરી નહીં ભઈએ ગાડાના ભંડારિયામાંથી કુવાડો કાઢ્યો ને પેલી પટેલની દીકરીની વશમો પોણી આવ્યો ને અરે વો ગમનપુરાના ગોગાર બારીની દીકરી વો તો તુઈની વાડે ચડ્યો હું પટેલની દીકરી છું મારા 4 મહિનાના ભોણિયાના તન સોટા લાગશે ને અરે વો ગોગા હોભર વિહવરથી મારા બાપે તારા નોમની પુનેમ ભરીશ તારા શ્યામાળ મરી જાય ગાયના તન સોટા લાગશે ને આટલો વર્તો કર્યો મારા ગોગાના ગમન પર રેવરોણ્યું નહીં પેલો ભાઈ હોકરો ઉપર કુવાડો મારવા જો મારો ગોગો કંઠેરના જાળામાંથી નીકળ્યો ને પેલા ભાઈના નાકે ચોટ્યો ને ભાઈને ઝેર ચડ્યું ભાઈ હેઠો પડ્યો ને મારો ગોગો અવરો ફર્યો ને પેલા બાળના મુઠામાં પૂછડી આલી ને 4 મહિનાનું ભોણિયું પડ્યું પૂછડી થાબા મોડ્યું તે દાડે રોતું ભોણિયું મારા ગોગાએ સોનું રાખ્યું ને આ જોઈને પટેલની દીકરી બેફોન થઈ જી કે દાડા ચૈતર મહિનાની તીજ ચોથનો દાડો હતો ને ગમન પરાના ગોગાની રમેલ હતી ને ફૂલ ચડાવવા બેઠ્યા મારા ગોગાનો દોઢ આવતો નહીં ને થોડી વાર રહીને મારો ગોગો ધૂણવાયો ને કેવો ભાઈ ગમનપુરા વચ્ચી ને દેકાવાળા વચ્ચી ગાયની વારે હું ગોગો ચડ્યો તો મોતિયાળો વયથી તમે થોડી પોકો ગમનપુરા દેકાવાળા વચ્ચી બૈન લેબડે વધી છે મોતિયાળા થોડી પહોંચ્યા
બૈન છોડી બઈ જેવું બોલી અમારો જીભનો મોનેલો ભાઈ છે અને મારા માવતરોએ મોટો કર્યો છે મુદે થડીના કાળીદાસ પટેલની દીકરી છું કાળીદા પટેલ ને બોલાયા કાળીદા પટેલ જેવું બોલ્યા કે ગોગાવન જીવતો કરના નક મારી દીકરી જીવશે તો હૌદી ન મેળો રે કેદાળ લેબડાનો ઝારો નો છીન મારા ગોગાએ વન જીવતો કર્યો જીવતો કરીને વન કાઢી મેલ્યો પેલી પટેલની દીકરી જેવું બોલસ કે મને ગોગો આલો તો હાર જવું નક હાર જાવું નહીં કે દાડા પટેલની દીકરીએ ગોગાનો ગમન પરાથી દીવો લીધો ને દીવો લઈને સણિયાર હાર આઈ આ તો મારા ગોગાનો કોમો આ તો મારા ગમન પર મશરૂ બીજોલના ગોગાનો કોમો મારા નારણ ભુવાના વો ગોગાયો આવો આવો મારા વિજય ભુવાના વો પ્રભુ આવો ગોગા ગોગા રોમ લાવો પ્રભુ મારા એ